वेरी गुड मॉर्निंग स्टूडेंट, मिकेनिकल इंजीनियरिंग ने अंदर सेकंड जो आप सब्जेक्ट है मेट्रोलॉजी एंड इंस्ट्रुमेंटेशन जेमा आप चेप्टर नंबर बे डिस्कस कर रहा है। अत्यारुधी चेप्टर नंबर बे मारी आप सॉरी चेप्टर नंबर एक डिस्कस कर रहा है। चेप्टर नंबर एक में आप मेजरमेंटना जो इंस्ट्रुमेंट है आप स्टार्ट कर वर्नियर कैलिपर्स विषे माहिती मेळवी रह्या छे। वर्नियर कैलिपर्स की रचना एटले के कंस्ट्रक्शन, लिस्ट काउंट केवी रीते कैलक्युलेट करवामां आवे छे तथा रीडिंग लेवा माटेनुं कैलक्युलेशन केवी रीते थाय छे अने वर्नियर कैलिपर्स यूज करती वखते कई कई वस्तुनुं ध्यान राखवानुं होय छे ए आपणे खूब सरस रीतना डिस्कस कर्युं। आजे आपणे बीजा जे अलग अलग प्रकारना वर्नियर कैलिपर्स आवे छे जे स्पेशली लीनियर मेजरमेंट माटे यूज थाय छे, ओके, ए इंस्ट्रुमेंट विषे माहिती मेळवी रह्या छे। विद्यार्थी मित्रों, वर्नियर कैलिपर्स एक साधन छे जेनाथी आपणे लीनियर मेजरमेंट करी शकीए छे, जेनी अंदर लंबाई, पहोळाई, ऊंचाई आ बधी वस्तु आपणे मापी शकीए छे। क्लियर छे? तो ए ज इंस्ट्रुमेंटनी अंदर थोड़ू घणु मॉडिफिकेशन करीने वर्नियर कैलिपर्सना वर्किंग प्रिंसिपल ने यूज करीने ज मेजरमेंटना साधनों बनावामां आवे छे, ओके। तो एना जेवुं एक साधन आज आपणे डिस्कस करवाना छे जेमां आपणे जोवाना छे डायल गेज वाळुं वर्नियर कैलिपर्स, ओके। अने थियरी आपणे आपी छे वर्नियर कैलिपरनी रचना अथवा तो कंस्ट्रक्शन ऑफ वर्नियर कैलिपर, वर्नियर कैलिपरनी रचना अथवा तो कंस्ट्रक्शन ऑफ दी वर्नियर कैलिपर्स, मतलब वर्नियर कैलिपर्स आपणे बनावानुं छे, बनावानुं छे ना। आ वर्नियर कैलिपर्स जे तमने फिगरमां देखाय छे એ રેડીલી અવેલેબલ છે। અગાઉ આપણે જે વનિયર કેલિપર્સ જોયું હતું એવું જ આ વનિયર કેલિપર્સ છે। જસ્ટ અહીંયા વચ્ચે ડાયલ ગેજ લગાવેલો છે, ઓકે। હવે આ ડાયલ ગેજ લગાવવાથી ફાયદો શું થશે અને શું કામ ડાયલ ગેજ લગાવ્યો છે, ઓકે, એ વસ્તુ આપણે ડિસ્કસ કરવાની છે। કન્સ્ટ્રક્શનની વાત કરીએ તો આની અગાઉ જે આપણે વનિયર કેલિપર્સ જોયું સેમ કન્સ્ટ્રક્શન આનું છે, કોનું, અત્યારે જે તમને દેખાય છે ફિગરમાં डायल गेज वाला वर्नियर कैलिपर्स नो, खाली एक नानो कॉम्पोनेंट जो डायल गेज है ने जे देखाय छे तमने गोराकार शेप में, ए डायल गेज खाली वर्नियर कैलिपर्स साथे एटेच करेलो छे। आटली वस्तु एड करी छे, क्लियर छे? बाकी जे कंस्ट्रक्शन आवे छे एल शेपनी जे फ्रेम आवे छे, ओके, बे जो आवे छे ते इंटरनल, देट मीन्स के एक्सटर्नल वस्तु मेजर करवा माटेना जो नीचे तरफ, इंटरनल वस्तु मेजर करवा माटेना जो ऊपर तरफ, नीचे आपणो मेन स्केल, क्लियर छे? अहींया हशे वर्नियर स्केल हशे, क्लियर। पाछळ जे आपेलो होय छे जे प्लग डेप्थ मापवा माटे, तो आ बधी वस्तुनुं जे कंस्ट्रक्शन आपणे जोईए छे ए सेम टू सेम रहेशे, ओके। ज्यारे आपणे स्टार्टिंगमां आ बे जो छे एने एकबीजा साथे कॉन्टेक्ट करावी दईए, देट मीन्स के मेन स्केल और वनियर स्केलो जो जीरो नो कापो है एकबीजा ने मैच थे ए वक्त आज डायल गेज है ये जीरो रीडिंग बतावत होइए, याद हे आटलू वस्तु खबर पड़ गई। हम शूकाम करूँ, शूकाम डायल गेज मूक्यू और जीरो रीडिंग सैट करने कहे तो कि घनी वक्त एवं थत हो जयरे आप सॉफ्ट वर्कपीस आए सॉफ्ट मेटल से लाकड़ू है प्लास्टिक है अथवा रबरना कोई कॉम्पोनेंट है कम्पोजिट मटीरियल होने जैसे आप जो वच्चे मूकीने कॉन्टेक्ट कराने मेजरमेंट करें तरह घनी वक्त आप जो ने कॉम्पोनेंटनी सरफेस साथ अथवा वर्कपीस की सरफेस साथ टच करा शूँ कर थोड़ू वधारे दबाण आप दबाण आप घनी वक्त वर्कपीस अथवा जो ऑब्जेक्ट है जो स्पेसिमेन है कम्प्रेस थी जाए इतने माइनर एनी साइज में शूँ थी जाए डिफरन्स आ जाए क्यारे जारे तमे वधु पड़तुं दबाण एप्लाय करो छो त्यारे। तो आ डायल गेज आपणने शुं करशे तो के आ डायल गेज छे ने ए आपणने वधु पड़तुं दबाण आपतुं अटकावशे। तमने खबर पड़ी गई कि भाई बे जो वच्चे कम्प्लीट वस्तु आवी गई छे, वर्कपीसनी बे सरफेस जो साथे कॉन्टेक्टमां आवी गई छे अने ए वखते डायल गेज जीरोनुं रीडिंग बतावे छे, देट मीन्स हवे वधारे दबाण आपवानी जरूर नथी। पण जो डायल गेजनुं रीडिंग जीरो सिवाय आवे तो तमारे फरी पाछो शुं करवुं पड़शे, थोड़ू घणु जे मूवेबल जो छे
ઓકે વર્નિયર સ્કેલ જે મૂવ થાય છે સ્લાઇડ થાય છે એને થોડુંક સેટ કરીને તમારું ધ્યાન ડાયલ ગેજ ઉપર રાખવાનું અને ડાયલ ગેજ ઉપર જ્યાં સુધી ઝીરો ન થાય ત્યાં સુધી તમારે ચેન્જીસ કરવાના. જેવા ડાયલ ગેજ ઉપર રીડિંગ ઝીરો આવી જાય દેટ મીન્સ હવે બે જો છે એ વર્કપીસની સપાટી ઉપર ઇક્વલ પ્રેશર શું કરે છે ડેવલપ કરી રહ્યા છે. આવું કરવાથી જે સેન્સિટિવ વર્કપીસ આવે છે જે સોફ્ટ મટીરિયલના વર્કપીસ આવે છે ઓકે એની ધાર તૂટતી નથી એના શેપમાં ફેરફાર થતો નથી અને જે એક્ચ્યુઅલ ઓબ્જેક્ટ હતો એનું જ આપણે પરફેક્ટ મેઝરમેન્ટ કરી શકીએ છે. ક્લિયર છે? તો આ પ્રકારનું જે વનિયર કેલિપર્સ છે ને એને આપણે સેન્સિટિવ વનિયર કેલિપર્સ કહી શકીએ છીએ. કારણ કે તમે જે દબાણ આપો છો તમે જે કમ્પ્રેસિવ ફોર્સ એપ્લાય કરો છો જો ઉપર એને એકદમ તાત્કાલિક સેન્સ કરીને તમને રીડિંગ બતાવે છે. ઓકે એટલે સેન્સિટિવ વસ્તુના મેઝરમેન્ટ માટે અથવા થોડું ઘણું પણ મુવમેન્ટ થાય તો એ ડાયલ ગેજ ઉપર તમને દેખાશે તેવું ચોકસાઈપૂર્વક મેઝરમેન્ટ કરવા માટે સેન્સિટિવ વસ્તુઓનું મેઝરમેન્ટ કરવા માટે ડાયલ ગેજવાળા વર્નિયર કેલિપર્સને યુઝ કરવામાં આવે છે. હવે અગાઉ આપણે જે જોયા કે જે સાદું વર્નિયર કેલિપર્સ આવે છે સિમ્પલ એ અલગ અલગ રેન્જમાં આવે છે 0-20 mm ઓકે 0-25 mm 0-40 mm અલગ અલગ રેન્જમાં જે રીતના આવે છે તે જ રીતના એકોર્ડિંગ ટુ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ 3651/1974 મુજબ ડાયલ ગેજવાળા વર્નિયર કેલિપર્સ પણ અલગ અલગ સાઇઝમાં અવેલેબલ છે. ઓકે ડાયલ ગેજવાળા વર્નિયર કેલિપર્સ બી શું છે અલગ અલગ સાઇઝમાં અવેલેબલ છે. ક્લિયર? ખ્યાલ આવી ગયો? જેમાં રેન્જની વાત કરીએ તો 0.125 mm હશે 0-200 mm હશે 0-250 mm હશે 0-300 mm 0-500 mm 0-750 750 mm 0-1000 mm 750-1500 mm અને 750-2000 mm આમ અલગ અલગ રેન્જના ડાયલ ગેજવાળા ધેટ મીન્સ કે સેન્સિટિવ વનિયર કેલિપર્સ રેડીલી અથવા ઇઝીલી અવેલેબલ છે. વનિયર કેલિપર્સ સામાન્ય રીતે 0.02 mm 0.05 mm ચોકસાઈ સુધીના માપ લેવા માટે બનાવેલા હોય છે. હવે ચોકસાઈનો મતલબ શું થાય? લિસ્ટ કાઉન્ટ. તો વનિયર કેલિપર્સ હંમેશા 0.02 mm અને 0.05 mm લિસ્ટ કાઉન્ટ વેલ્યુ ધરાવતા હોય એ રીતના બનાવવામાં આવે છે. ઓલવેઝ તમને ઇન્ટરવ્યૂમાં ક્વેશ્ચન પૂછાય છે ઇન્સ્પેક્શનમાં અથવા તમે ટેસ્ટિંગમાં જોબ માટે જાઓ તો તમને ખાસ યાદ રહેવું જોઈએ કે વનિયર કેલિપર્સનો લિસ્ટ કાઉન્ટ હોય છે 0.02 mm. ક્લિયર? કોઈક વખત 0.05 mm પણ હોય છે. ઓકે રેન્જ ઉપર આધાર રાખે છે. જોબનું માપ લેવા માટે તેને મેઝરિંગ ઝોનની વચ્ચે રાખવામાં આવે છે. પરંતુ જો જોબ ઉપર જે મેઝરિંગ ઝો છે એનું દબાણ સ્પર્શના સાચા અનુભવ ઉપર આધાર રાખે છે. તમે વધુ પડતું દબાણ લગાવશો તો ડાયલ ગેજ ઝીરો બતાવશે નહીં. તો તમારે આ વનિયર કેલિપર્સ જે આપ્યો છે ડાયલ ગેજવાળો એનાથી બે વસ્તુ તમે શ્યોર કહી શકશો. એક કે તમારા વર્કપીસની સપાટી સાથે જે જો છે એ કમ્પ્લીટ કોન્ટેક્ટમાં આવી ગયા છે અને બીજું કોઈ પણ એક્સ્ટ્રા દબાણ લાગી રહ્યું નથી. ઓકે એવું તો એવું તમે કન્ક્લુડ કરી શકો છો. ક્લિયર છે? પછી ગઈકાલે જે રીતના આપણે વાત કરી હતી અગેન વનિયર કેલિપર્સ ઉપર માપ લેવાની પદ્ધતિ, ક્લિયર છે? હવે મારે તમને ફરી વખત આ સમજાવવાની જરૂર નથી. ક્લિયર? ચાલો ટોટલ રીડિંગનું ઇક્વેશન બી તમને ખબર છે. ટોટલ રીડિંગનું ઇક્વેશન શું આવે? મેઇન સ્કેલનું રીડિંગ પ્લસ લિસ્ટ કાઉન્ટ ગુણ્યા મેઇન સ્કેલ અને વનિયર સ્કેલનો કોઈ એક કાપો જે પરફેક્ટલી મેચ થતો હશે આટલી વેલ્યુ તમે મૂકો એટલે તમને જે તે વસ્તુનું વનિયર કેલિપર્સ દ્વારા ટોટલ રીડિંગ મળી જશે. ઓકે તો આ થઈ ગયું આપણું સેન્સિટિવ મેઝરમેન્ટ માટેનું ડાયલ ગેજવાળું વનિયર કેલિપર્સ. હવે સેમ વનિયર કેલિપર્સ આપણે જોવાના છે કોમ્પોનન્ટની હાઈટ માપવા માટે. ઓકે
तो हाइट मापवा माटे जो तमे वर्नियर कैलिपर्स यूज करो तो एने कहेवाय छे वर्नियर हाइट गेज। हवे घणा विद्यार्थीओने क्वेश्चन थशे के सर वर्कपीसने आपणे ऊभो पकड़िए सीधो वर्टिकल पोजिशनमां तो एनी हाइट कहेवाशे, हॉरिजोनटल राखीने मेजर करीशुं ग्राउंड सर्फेस उपर तो लेंथ कहेवाशे। तेवुं नथी होतुं विद्यार्थी मित्रो, कंपनीनी अंदर ज्यारे इंस्पेक्शन थतुं होय छे, टेस्टिंग थतुं होय छे, त्यारे एक साथ तमारे घणा बधा कॉम्पोनेंट जे होय छे ओके एनुं मेजरमेंट करवानुं होय छे। क्लियर? तो ए वखते लंबाई, हाइट, पहोळाई, જ્યારે થ્રી ડી કોમ્પોનન્ટ આવે છે એક્ચ્યુઅલમાં ક્યુબિક સાઇઝના ક્યુબિક શેપમાં, એમાં તમને લંબાઈ પણ હોય, પહોળાઈ પણ અને હાઇટ પણ હોય, અને વસ્તુ ફટાફટ મેઝરમેન્ટ કરવા માટે તમારે એ વખતે પર્ટિક્યુલર હાઇટ માપવા માટે સ્પેશિયલી વનિયર હાઇટ ગેજ જ યુઝ કરવો પડશે। તો હવે આપણે નેક્સ્ટ વનિયર હાઇટ ગેજ વિશે માહિતી મેળવવાના છે। સ્પેશિયલી મુખ્યત્વે અને મેઇનલી કોમ્પોનન્ટની હાઇટ માપવા માટે આપણે શું કરીએ છીએ, વનિયર હાઇટ ગેજ યુઝ કરીએ છીએ। આ વનિયર હાઇટ ગેજ છે એનું લિસ્ટ કાઉન્ટ કેટલું છે, 0.02 mm ઓકે। વનિયર કેલિપર્સનું જેટલું લિસ્ટ કાઉન્ટ છે એટલું જ આનું પણ લિસ્ટ કાઉન્ટ છે। અહીંયા તમે ફિગરમાં જોઈ શકો છો કે આપણને ફિગરમાં વનિયર હાઇટ ગેજ આપ્યો છે। હવે આ જે વનિયર હાઇટ ગેજ છે ને એને તમારે ઇન્ડસ્ટ્રીની અંદર એક તમને સરફેસ પ્લેટ આપવામાં આવે છે। સરફેસ પ્લેટ એટલે ટેબલ ઉપર એક પ્લેટ મૂકેલી હોય, કમ્પ્લીટ એનું એલિવેશન સેટ કરેલું હોય, એની જે ફ્લેટનેસ છે એ કમ્પ્લીટ ચેક કરીને મૂકેલું હોય છે, ત્યાં તમારે એના બેઝ ઉપર એટલે કે જે સરફેસ પ્લેટ આવે છે એ સરફેસ પ્લેટના ઉપરની સરફેસ ઉપર તમારે બેઝ મૂકી દેવાનો। બેઝ મૂકશો એટલે થોડું ઘણું વજનને કારણે અથવા મેગ્નેટિક એક્શનને કારણે આ જે હાઇટ ગેજ છે કમ્પ્લીટ ત્યાં સ્ટેબલ રહેશે। ખ્યાલ આવી ગયો? ત્યાર પછી એનો બીમ છે ઓકે, નીચે બેઝ છે, વર્ટિકલ પોઝિશનમાં એક્ઝેક્ટ 90 ડિગ્રી બીમ છે। બીમ ઉપર અહીંયા તમે જોઈ શકો છો કે ફાઇન એડજસ્ટમેન્ટ અને લોકિંગ સ્ક્રૂ દ્વારા આપણે શું કરી શકીએ છીએ, આ જો બે સ્ક્રૂ આવ્યા છે, આ છે તે ફાઇન એડજસ્ટમેન્ટ સ્ક્રૂ છે અને આ તમારો ક્લેમ્પિંગને સ્લાઇડ કરીને જે લોક કરવાનો છે, ટાઇટ કરવાનો છે એના માટેનો સ્ક્રૂ છે। હવે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં આ જે આખો વચ્ચેનો ભાગ છે, આ ઓકે આ જે આખો ભાગ છે એ બીમ ઉપર ઉપર નીચે અથવા નીચેથી ઉપર સ્લાઇડ થઈ શકે છે। ખ્યાલ આવે છે? બીમ ઉપર જે મેઝરમેન્ટનો પોર્શન છે એ શું થઈ શકે છે, સ્લાઇડ થઈ શકે છે। હવે તમે સ્લાઇડ થતો હશે એ વખતે જોશો કે સ્લાઇડિંગ કમ્પોનન્ટની વચ્ચે એક નાની બારી જેવી છે, વિન્ડો જેવું, વિન્ડોમાં બેવ તરફ વનિયર સ્કેલ આપેલો હોય છે। શું આપેલું છે? બેવ તરફ વનિયર સ્કેલ આપેલો હોય છે અને આ જે બીમ છે એની ઉપર મેઇન સ્કેલ આપેલો હશે। ક્લિયર છે? બાકી બધી સેમ ટુ સેમ વસ્તુ વનિયર કેલિપર્સ જેવી છે। અહીંયા વચ્ચે આપણે શું કરીશું, વર્કપીસ મૂકીશું આ રીતના, જો ઓકે। સૌથી પહેલાં આપણે એક બેઝની લાઇન કમ્પ્લીટ કરી લઈએ કે સપોઝ બેઝની લાઇન આ છે તો અહીંયા આપણે શું કરીશું, આ રીતનું અહીંયા કોમ્પોનન્ટ મૂકીશું। ક્લિયર છે? કોમ્પોનન્ટની હાઇટ પ્રમાણે, આ જે કોમ્પોનન્ટ છે એની હાઇટ પ્રમાણે આ જે સ્લાઇડિંગ કોમ્પોનન્ટ છે એને આપણે ઉપર અને નીચે સેટ કરી શકીએ છીએ, એડજસ્ટ કરી શકીએ છીએ। ક્લિયર? કમ્પ્લીટ તમારું જે સ્ક્રાઇબર છે એ વર્કપીસની હાઇટ ઉપરની સરફેસ સાથે કોન્ટેક્ટમાં આવી જાય એટલે તમારે અહીંયા જે સ્લાઇડ ક્લેમ્પિંગ સ્ક્રૂ છે એને ટાઇટ કરીને વર્કપીસને પછી કાઢવું હોય તો કાઢી લેવાનો। ત્યાર પછી તમે શું કરી શકો, હાઇટ ગેજને હાથમાં લઈને સીધું મોઢાની સામે રાખીને કોમ્પોનન્ટની જે હાઇટ છે એના રીડિંગ લઈ શકો છો ઓકે। સેમ ટુ સેમ છે જે રીતના આપણે બાકીનું મેઝરમેન્ટ કરીએ છીએ તેમ। કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે તો કે નીચે સ્પેશિયલી બેઝ બનેલો હોય છે, બીમ ઉપર મેઇન સ્કેલ હોય છે, મેઇન સ્કેલ ઉપર સ્લાઇડ થઈ શકે એવું સ્લાઇડર હોય છે, સ્લાઇડરની બંને તરફ વનિયર સ્કેલ હોય છે, વનિયર સ્કેલના રીડિંગ લેતા પણ આવડી ગયું છે ઓકે। અહીંયા ફાઇન એડજસ્ટમેન્ટ સ્ક્રૂ છે, તમને એવું લાગે કે થોડું ઘણું કરેક્શન કરવું છે ઇન્સ્ટ્રુમેન્ટની અંદર તો ફાઇન એડજસ્ટમેન્ટ સ્ક્રૂ દ્વારા આપણે એનું શું કરી શકીએ છીએ, કરેક્શન કરી શકીએ છીએ। મેઝરિંગ માટેનું જે સ્ક્રાઇબર છે એ આપેલું હોય છે જે થોડું મશીનિંગ કરીને હીટ ટ્રીટમેન્ટ કરીને હાર્ડ બનાવવામાં આવે છે। હાર્ડ શું કામ બનાવવાનું તો કે વારંવાર વર્કપીસ સાથે કોન્ટેક્ટમાં આવશે
तेना कारणे ए स्क्राइबर आपणुं घसाई जवुं जोईए नहीं। क्लियर छे। वन ईयर हाइट गेज कई कई रेन्ज में अवेलेबल छे? अगेन 1974 ना स्टैंडर्ड प्रमाणे 0 થી 200 mm, 20 થી 250 mm, 30 થી 300 mm, 40 થી 500 mm, 60 થી 800 mm અને 60 થી 1000 mm, આમ અલગ અલગ રેન્જમાં વન યર હાઇટ ગેજ અવેલેબલ છે। ધ્યાન શું રાખવાનું? વન યર હાઇટ ગેજ વાપરતી વખતે તમારી પાસે નીચે મૂકવા માટેની સરફેસ પ્લેટ છે એ હોવી જોઈએ, તો જ આપણે શું કરી શકીએ છીએ પરફેક્ટલી કોમ્પોનન્ટની અથવા વર્કપીસની અથવા જે સ્પેસીમેન આવે છે ટેસ્ટિંગ માટેના એની કમ્પ્લીટ આપણે હાઇટ મેઝર કરી શકીએ છીએ। તો આ થઈ ગયું આપણું આજનું ઇન્સ્ટ્રુમેન્ટ। આજે આપણે બે ઇન્સ્ટ્રુમેન્ટ જોયા, સેન્સિટિવ એટલે કે ડાયલ ગેજવાળું વન યર કેલિપર્સ અને સ્પેસિફિકલી સ્પેશિયલી હાઇટ માપવા માટે વન યર હાઇટ ગેજ। ક્લિયર। આવતીકાલે આપણે લેક્ચરમાં વન યર કેલિપર્સની ઊંડાઈ, સોરી, કોઈપણ કોમ્પોનન્ટની અથવા કોઈપણ હોલની ઊંડાઈ માપવા માટેનું વન યર ડેપ્થ ગેજ છે એ આપણે આવતા લેક્ચરમાં નેક્સ્ટ ટાઈમ ડિસ્કસ કરીશું। બેઉ થિયરી તમારે નોટ ડાઉન કરવાની છે, બેઉની જે ફિગર છે વચ્ચે વચ્ચે વિડીયો સ્ટોપ કરીને તમારે ફિગર પણ ક્લાસ નોટની અંદર બનાવી લેવાની રહેશે। મળીશું આવતીકાલે, થેન્ક યુ।